કેટલા સમર્થ સંતો આપણા સંપ્રદાયમાં. આવા સંતોના સાનિધ્યમાં ભૂતકાળે હતા, વર્તમાન કાળે છે હો, અને ભવિષ્યકાળે આ સત્સંગમાં આ પરંપરા અને આવો યોગ, આ સ્વામી ભગવાનનો યોગ, એમના આ નાદવંશ્ય પરંપરાનો યોગ, આવા સમર્થ સંતો હરિભક્તોનો યોગ કાયમ રહેવાનો. એમ બંધુ સ્વામિનારાયણ ભગવાન સમર્થ પ્રતાપશાળી, એમના યોગને પામેલા એમના સંતો મુક્ત પુરુષો પણ એવા જ પ્રતાપશાળી. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વ્યાપકાંશનો પ્રસંગ આવે, જેવા સ્વામી ભગવાન સમર્થ એવા ને એવા એમના સંતો સમર્થ. સદગુરુ વાતોમાં કહે છે અને બ્રહ્મચારી મહારાજ સુખસાગર ગ્રંથમાં કહે છે, આ જૂ માથામાં પડે વિયા તો લીખ આવે કે માથામાં જૂ પડે ને નાની, એ જો વિયા તો લીખ આવે. ભેંસ વ્યા તો પાડું આવે, અને હાથણી વ્યાય તો ભેંસ જેવડું મદનિયું આવે. એમ બંધુ સ્વામિનારાયણ ભગવાન સમર્થ પ્રતાપશાળી, એમના યોગને પામેલા એમના સંતો મુક્ત પુરુષો પણ એવા જ પ્રતાપશાળી. કેટલા પ્રસંગો છે, દરેક સંતના કેટલા પ્રસંગો છે. વ્યાપકાનંદ સ્વામી બોટાદમાં દહાખાચાના દરબારમાં પધાર્યા. ભગવાન જેવા સંતની પધરામણી દરબારમાં આનંદ છવાઈ ગયો. આવો આવો સ્વામીજી મહારાજ, પધારો પધારો, આપના ચરણથી અમે પાવન થયા, અમારો દરબાર પાવન થયો. પ્રેમથી આવકાર આપ્યો, મેળા પર ઉતારો કરાવ્યો. આખો દરબાર આનંદમાં ગરકાવ છે, અને એકાએક આનંદમાં શોકનો સન્નાટો વ્યાપી ગયો. જે હરખના આનંદના શબ્દો હતા એ ડહુકામાં આવે મંડ્યા. વ્યાપકાનંદ સામે કે આ શું, ઉપર સાંભળીને આનંદનું વાતાવરણ શોકમાં કેમ પલટાઈ ગયું. કરુણાનું સ્વામી નીચે આવ્યા. કોઈ પેલો ખૂણો પકડીને રૂવે, કોઈ પેલો ખૂણો પકડીને રૂવે, ડહકાલે બધા. વ્યાપકાનંદ સામે કે ભાઈ શું છે, અમે આવ્યા, હમણાં આનંદ હતો અને આટલી વારમાં શોક, બોલો ભાઈ શું છે. તમે એક કાઠીએ કહ્યું કે બાપજી દરબારની ઘોડી મરી ગઈ. શું ઘોડી મળી ગઈ? હા સ્વામી. હાલો બતાવું. લઈ ગયા, સ્વામી સાથે ગયા. મૃત ઘોડીને દેખી સ્વામી કહે કે અરે આમ વ્યાપકાનંદ સ્વામી હિન્દુસ્તાની, અડધી ભાષા હિન્દી અને કાર્યક્ષેત્ર ગુજરાત, એટલે ગુજરાતી, હિન્દી ગુજરાતી મિશ્ર, અને ઉંમર લાકડી રાખે, લાકડી ટેકાવી, દાઢી ધરી, નજર માંડી ઘોડીના મુખથી પૂંછ સુધી નિહાળી. अरे भाई इसमें क्या मर गया, इसका मुख ऐसा है, कर्ण ऐसा है, पांव ऐसा है, उदर ऐसा है, पूछ जैसा था वैसा है, इसमें क्या मर गया. પેલા કાઠિયો બાપજીને એ ખબર પડતી નથી કે મરી ગયું કે જીવતું છે કે लोग की दृष्टि. बाप जी इसमें से फूक निकल गई. ओ वैसी बात है,
इसमें से फूंक निकल गई। આમ દાઢી હલાવવા લાગ્યા, મસ્તક, ઓહો હો સ્વામિનારાયણ. પાછળ હવામાં મુઠ્ઠી વાળી આગળ લાવ્યા, મૃત ઘોડીના મોં આગળ લઈ જઈ મુઠ્ઠી ખોલી અને સ્વામિનારાયણ એક મંત્રોચ્ચાર, મહામંત્ર સ્વામિનારાયણનો કર્યો. ઘોડી બેઠી થઈ ગઈ, ઊભી થઈ ગઈ, થણગણવા લાગી, હણવા લાગી, તાળીઓના ગગડાટ થઈ ગયા, હરખનો આનંદ સાગર રેલાવા લાગ્યો. મુવાને જીવતા કરે, હે કોઈનું દુઃખ દેખી ન શકે. આવા સમય ખાનદેશમાં આજ વ્યાપકાનંદ સ્વામી પધાર્યા. કોઈ ભૂદેવે આમંત્રણ આપ્યું, સ્વામી મારું ગૃહ મંદિરે પધારો, ભિક્ષા લેવા પધારો. સ્વામી ભિક્ષા માટે આવ્યા, ભિક્ષા તૈયારી કરીને જમાડવા બેસાડ્યા. એ સમયે ઘરમાં એનો છોકરો મરી ગયો. ભૂદેવને બંને બાજુનું તકલીફ, ધર્મ સંકટ આવ્યું. આવા ભગવત સ્વરૂપ સંતોને આમંત્રણ આપ્યું, જમાડવા બેસાડ્યા, અને આ છોકરો મરી ગયો. હવે આપણું કેમ જમાડાય અને પાછા પણ કેમ ઠેલાય? મૂંઝાયા. વ્યાપકાનંદ સ્વામી કે ભાઈ કેમ મૂંઝાય છે? સ્વામી ધર્મ સંકટ આવ્યું. શું કે? આમ થયું કે સ્વામી ઊભા થયા, ઘરમાં ગયા અને કપડું ઢાંકી તું લેવરાયું, પાણી છાંટ્યું, સ્વામિનારાયણ મંત્રનો ઉચ્ચાર કર્યો અને બાળકને બેઠો કરી દીધો. મુવાને જીવતા કરી દેવા સામર્થ્ય. ગાદીગરમાં પ્રસંગ આવે, ભગવાન કે સત્સંગમાં રહેવું હોય તો આ કરવું પડશે. હવે કે ફરમાવો મહારાજ, શું આજ્ઞા? આપને એનું તરત પાલન કરશું. જાઓ ભૂમા પુરુષના ધામમાં, સંદેશો પહોંચાડો અમારો કે સ્વામિનારાયણ ભગવાન રાજાધિરાજ પણ એ સત્સંગમાં બિરાજમાન થયા છે અને તમને આપેલા વરદાન પ્રમાણે તમારા આત્યંતિક મોક્ષને માટે મને મોકલ્યો છે. અને પછી કેમ જશું? ભગવાન કે મારા પ્રતાપને વિચારોને એક પછી ગયા છે ને, એક માથાવાળો રાક્ષસને, 10 માથાવાળો રાક્ષસને, 100 માથાવાળાઓને, 1000 માથાવાળો રાક્ષસ મળ્યો છે રસ્તામાં, રસ્તો રોકીને. અને સ્વામિનારાયણ ભગવાનના નામ અને પ્રતાપથી એક એકનો પરાજય કરતા સમાધિ દિવ્ય દેહ ભૂમા પુરુષના લોકમાં પહોંચ્યા. ભૂમા પુરુષ ઊભા થઈ ગયા બેઠક ઉપરથી, સિંહાસન, પધારો પધારો, અને આવકાર આપ્યો. અને સ્વામીએ કીધું કે સ્વામિનારાયણ ભગવાને મને તમારા મોક્ષને માટે મોકલ્યો છે. સ્વામિનારાયણની ધૂન લગાવો કે પાર્ષદોએ સે ધૂન કરીને અક્ષરધામમાં મોકલી દીધા. આવા સમર્થ, જેવા સ્વામિનારાયણ ભગવાન સમર્થ, એવા સમર્થ એમના સંત. સ્વરૂપાનંદ સ્વામી પહોંચ્યા યમપુરીમાં, અને સ્વામિનારાયણ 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 3 વખત જ ઉચ્ચારણ. બધા જીવો યમના દૂતના રોક્યા ન રોકાતા સ્વામિનારાયણ વીંટળાઈ પડ્યા, તે દુઃખ નરકમાંથી કૂદી કૂદીને. સ્વામી કહ્યું, બોલ જુઓ, આમ દેહ વિમાન આવ્યા, દેહ છૂટી ગયા, દિવ્ય દેહ ધારણ કરીને જાઓ ભૂમા પુરુષના લોકમાં. આખી યમપુરી ખાલી કરી નાખી. એમ રાજાને પણ ભૂમા પુરુષના સ્થાને બેસાડી દીધા. સામર્થ્ય જુઓ, સ્વામિનારાયણ ભગવાનના સંતોનું કેવું સામર્થ્ય. સ્વરૂપાનંદ સ્વામી સંતદાસજી સત્સંગ પ્રચારથી વિચરણ કરતા કરતા કચ્છ ધ્રુપી ગામે પહોંચ્યા, પધાર્યા. નવો સત્સંગ, 2-3 દિવસથી ભોજન નહીં મળેલું, ઉપવાસ. થયું કે ધ્રુપી ગામમાં આપણા એક હરિભગત છે કે
નામ પૂછતા ઘર શોધતા ત્યાં ગયા. એ સમયે ઘરે કોઈ મોટું માણસ ને એક નાનો છોકરો બાળક બેઠેલો ઘરના આંગણા રમે, સંસ્કારી. આવો આવો સ્વામી પધારો કે. સ્વામી કે સ્વરૂપાનંદ સ્વામી સંતદાસજી કહે તારા પપ્પા ક્યાં છે કે? એ તો કે બહાર ગયા છે. એટલે સ્વામી બંને સંતો ચાલતા થઈ ગયા. અને સ્વામી આડો ફર્યો બાળક, ન જવાય, મારા પપ્પા નથી પણ કઈ ઘર ભેગું નથી લઈ ગયા કે. સ્વામી આવો, ખાટલો ઢાળી આપ્યો, ગોદડું પાથરી આપ્યું, બિરાજમાન કર્યા. શું સેવા જાણ્યું. ઘરમાંથી સીધું સામાન લાવીને વાસણ અને બર્તન આપ્યું સ્વામીને. અને બંને સંતોએ રસોઈ કરી ઠાકોરજી જમાડ્યા. અને બંને સંતો પ્રસન્ન થયા એ બાળકનો જે ભક્તિભાવ અને સેવા ભાવ જોઈ. બોલ બેટા તને શું જોઈએ કે? તારી સેવાથી અમે રાજી થયા છીએ, તું માગે તે આપી આજે. હાલ વિવેકી બાળક હતો, બીજું ન માગ્યું હો. સ્વામી હું બહુ ન સમજું કે, પણ સ્વામી તમને જે વાલું હોય ને એ મને આપો. તમને જે વાલું હોય ને તમને જે યોગ્ય લાગતું હોય, વાલું હોય મને આપો. સમર્થ સંતો હતા બંને. સ્વરૂપાનંદ સ્વામી સમર્થ જે વાત કરી તેમ, અને સંતદાસજીએ સમર્થ. બદ્રિકાશ્રમમાં જાય, ભૂમાપુરુષ થઈ આગળના ધામમાં જાય સદેહ. બંને વિચારમાં પડી ગયા. બાળકે માગ્યું તમને વાલું હોય આપો. બોલો સ્વામી આપણને શું વાલું? આપણને વાલા ભગવાન કે. જા બેટા, અમારે જેવી તારી સ્થિતિ થાવ. તો માયાના આવરણ બધા ભેદાઈ ગયા. અખંડ શ્રવણ ભગવાનની મૂર્તિનો સાક્ષાત્કાર થઈ ગયો. જેમના આશીર્વાદે બંધુઓ માયાના આવરણ ભેદાઈ જાય. આવા સ્વામિનારાયણ ભગવાનના સમર્થ સંતો કેટલા. એકનું નામ દે બીજા ભૂલાય. બ્રહ્માનંદ સ્વામી કેવા શીઘ્ર કવિ. બોલે એ કાવ્યમાં બોલે સીધું. અને કોઈ કે સ્વામી મારે આવો છંદ જોઈએ, આવું જોઈએ, આવી રચના જોઈએ. મારા કે ઓષ્ટાક્ષર ના આવે એવો છંદ જોઈએ. લો બે ચપ ભેગા થાય નીકળે, પ ફ બ ભ મ. આ બે ચપ ભેગા થાય તો બોલાય. એ બે ભેગા ના થાય ને એવો છંદ જોઈએ કે વચ્ચે સોય મૂકવાની, બે ચપ વચ્ચે, અને બોલવાનું. એવા છંદ. જા બેટા લે, લઈ જા. અને કાવ્યમાં કોઈ દોષ ના આવે. કેવા સમર્થ બ્રહ્માનંદ સ્વામી. ઝાલાવાડમાં ફરતા હતા. છેલ્લી અવસ્થા, વૃદ્ધાવસ્થા, મૂડી મંદિર કરવા રહ્યા હતા. એક ગામથી બીજે ગામ જવું ને શરીરમાં તાવ બતાવ્યો. લો જવું અવશ્ય હતું, રસ્તામાં તાવ આવ્યો. શું કરું? પોટ પસાર થઈ, વણઝારો નીકળ્યો. સંતોએ વિનંતી કરી, ભાઈ આવું છે, અમારા ગુરુને તાવ આવ્યો છે, સામે ગામે જવું છે, જો એક પોઠીઓ આપો તો ઉપર બેસાડીએ અને સામે ગામે પહોંચી જઈએ. વણઝારો પણ એને પણ સારું લાગ્યું કે આવી સેવા ક્યાંથી મળે. એક પોટ ખાલી કરી આપી. સામેને બેસાડો પર બ્રહ્માંડ સ્વામીને પોઠિયા ઉપર બેસાડ્યા. જે ગામ જવું તો પહોંચ્યા. સ્વામી નીચે ઉતર્યા દરેકને, અને પોઠિયાને કહ્યું કે જા, તારા કરમ પતી ગયા.
તારા પ્રારબ્ધ પત્યા, આ વેઠ ઉતરી તારી. ધબ કરતો પડ્યો ને એક સત્સંગમાં જન્મ ધર કે બસ પાત્ર કરી તને ધામમાં પણ લઈ જશું. અને સ્વામી પછી એ રામપર, કચ્છ રામપરમાં પર્વત નામે ભગત થયો અને એની અંત અવસ્થાએ સ્વામી ભગવાનને બ્રહ્માંડ સ્વામી તેડવા એના ધામમાં લઈ ગયા. કેવા સમર્થ બ્રહ્માંડ સ્વામી હે. પેલા જુનાગઢમાં નવાબે સ્વામી ભગવાનની પધરામણી કરી અને દીવાન દ્વેષીલો બ્રહ્માંડ સ્વામીની કીર્તિ તો સાંભળેલી, પણ કે બ્રહ્માંડની ફજેતી અહીં હું આજ કરું કે ભલે ભર બજારમાં પાડું ઘોડા પરથી નીચે કે. અને એમને બેસવા માટે વાલી ઘોડો મૂક્યો. લો, વાલી ઘોડો એટલે જે ઘોડો ફક્ત સંતતિની ઉત્પત્તિ માટે રાખેલો હોય, એના ઉપર અસ્વાર્થમાં પલોટેલો ન હોય, એવો યુવાન આવો વાલી ઘોડો મૂક્યો અને ઘોડીઓની મધ્યમાં. બીજા બધા માટે ઘોડીઓને આમાં આ વાલી ઘોડો અને બ્રહ્માંડ છે ને આપ્યો. આ તમારા માટે સ્પેશિયલ. સ્વામી સમજી ગયા. બસ સ્વામીએ જઈને થાપ મારી. ભર યુવાન વાલી ઘોડાને પણ નિષ્કામ કરી નાખ્યો. સ્વામી ઉપર આરૂઢ થયા. આવા સ્વામી સમર્થ. વાલી ઘોડાને પણ પશુને પણ નિષ્કામ કરી નાખ્યો. બાપાશ્રીની વાતોમાં વાત આવે છે, વડોદરામાં પંડિતો આવ્યા. મહારાજને કે તમારા સંતનો મહિમા ગાઓ, બધા ગાય, પણ કઈ સામર્થ્ય બતાવો તો ખબર પડે કેવા સમર્થ છે. મહારાજે નજર નાખી, સ્વામી આ ઉત્તર આપો આને. સ્વામી કે મહારાજ કઈ બતાવું કે કરી બતાવું કે. લો, મહારાજ કે સ્વામી તમારી મરજી હોય એમ કરો કે. ભગવાનની મરજી સ્વામી સમજી ગયા. સ્વામી સંકલ્પ કહો અને નાના બાળક થઈ ગયા. 6 મહિનાનું બાળક હોય ને એવા સ્વામી બાળક થઈ ગયા. લો, અને સંકલ્પ કહો ને ઘોડિયું હાજર. કોનું? હેમનું, હોનાનું ઘોડિયું. પોઢી ગયા અંદર. વેદ આવી, મૂર્તિમાન વેદ આવ્યા અને ઘોડિયું હિંચરવા લાગ્યા. હેલો ગાતા ગાતા. હો, સ્વામી આમ હાથ કર્યો, એક બાજુ ચાદર લાઈને બિહારી દો, બીજો હાથ કર્યો, સૂર્ય લાઈન સ્થાપી દીધો, આમ હાથ કર્યો, તારાગણને લાવીને ઝુમખું કરી નાખ્યું, વચ્ચે બાંધી દીધું અને રમવા લાગ્યા. સૂરજ ચાંદો ને તારા સંગાતે રમવા લાગ્યા. પેલા વેદ સ્તુતિગાન કરવા લાગ્યા. પંડિતો તો આભા બની ગયા, મોંમાં આંગળા ઘાલી ગયા. કેવું અદભુત. સ્વામી બોલ્યા, આ તો હું 6 મહિનાનો હતો ને, પારણ્યમાં સુતા સુતા જે લીલા કરી હતી એ બતાવી. આજની સામર્થ્યનો તો પાર આવે એવો નથી. બંધુઓ, આવા સમય ભગવાનને, આવા એમના પરાક્રમી સંતો, હો, એ ચંદન વનમાં આપણને એના સાનિધ્યમાં, એના સંગમાં રહેવા આપણને મળ્યું છે. ચંદન વનમાં ઉગેલા કોઠ બોરાના ઝાડ હોય ને, ચંદન વન હોય એમાં કોઠ બોરા વગેરે ઝાડ હોય ઉગેલા, તો ચંદનના યોગે કરી એ કોઠ બોરા પણ ચંદન સુખર થઈ જાય. બંધુઓ, આવા ભગવાન સ્વામિનારાયણ ભગવાન ને આવા એમના પ્રતાપશાળી સંતો
એના સાનિધ્યમાં આપણને સ્થાન મળ્યું છે. આ યોગમાં છીએ ને, તો આ યોગે કરીને આપણે મંદ એવા સુખ્યા થયો. બાપાશ્રી વાતોમાં કહે છે કે પ્રદીપ્ત અગ્નિના યોગે કરી સરપટા પણ અગ્નિરૂપ થઈ જાય. બળતો અગ્નિ હોય એમાં સરપટા તુચ્છ ઘાસ નાખો તો અગ્નિના યોગે સરપટા પણ અગ્નિ બની જાય, એકદમ જલતા બની જાય. એમ બંધુઓ આપણને આજે યોગ મળ્યો છે, આ ઘનશ્યામ પ્રભુનો, સ્વામિનારાયણ ગાદીનો, નાદવંશ્ય પરંપરાનો, આ ભગવાનના આવા સમર્થ સંતોનો, એ જ પરંપરા, એ જ આ સંતોને, એ જ આ સત્સંગ, એ જ ભગવાનને, એ જ ભક્તો સંતો છે. આ યોગમાં આપણે બેઠા છીએ ને, તો આ પ્રદીપ્ત અગ્નિના યોગમાં આપણે સરપટા જેવા સામાન્ય ઘાસ, સામાન્ય તુચ્છ જીવ, આના યોગે કરી આપણા પણ બંધુ આવા સદભાગ્ય છે, ખુલેલા ભાગ્ય છે. આવું સામર્થ્ય છે. અગ્નિના યોગે સરપટા બની જાય, અગ્નિરૂપ. પારસના યોગે લોખંડ પણ પારસ બની જાય. પણ સાંઈ બાપા કે જો એક કાગળનો પડદો રાખ્યો હોય તો આ 6 મહિના શું, 12 મહિના શું, કાયમ જો. પણ જો એક કપટરૂપી આવરણ હોય ને, તો ભલે સાચા પારસના યોગમાં હોય તો પણ પારસ થવા દે નહીં. અયોધ્ય પ્રસાદજી મહારાજ કહે છે, શરણ આય સબહી તરે. ભગવાનના શરણે આવતા, મુક્ત પુરુષના શરણે આવતા ગમે તેવો પાપી, ગમે તેવો અધર્મી, ગમે તેવો તુચ્છ જીવ હોય, પાપથી મુક્ત થઈ જાય, તરી જાય. પણ જો કપટ હોય તો કપટી ક્યારે તરી શકતો નથી. માટે હંમેશા નિર્દોષ બુદ્ધિથી, નિષ્કપટ ભાવથી, જેવા માહી તેવા અંદર, તેવા બહાર, અને બહાર તેવા અંદર, આપણે નિર્દોષતા, નિષ્કપટ ભાવ કેળવવા પ્રયત્ન કરો. તો બંધુ સાચો યોગ છે. જરૂર આપણે એવા સુખિયા, કદાચ દેહના ભાવ જણાતા હોય, દેહના ભાવ જણાય, સાધક છીએ, ધ્યાન ભજન કોઈ મજા ન પણ આવે. દરરોજ કે મજા આવે એવું નથી કંઈ. કારણ કે ઘડિયાળને કાંટાના પેઠે સત્વગુણ, રજોગુણ, તમોગુણના વેગ અંતરમાં ઉઠે છે. વારા ફરતી મોજા ચાલુ હોય, સત્વગુણ વર્તતો હોય, તે સમયે ધ્યાન, ભજન, કથા, વાર્તા, સેવા બધું કરે, બહુ મજા આવે. બેઠો આનંદ, હોંશે હોંશે થાય, આનંદ વર્તે. પણ જ્યાં રજોગુણ ને તમોગુણ વર્તતા હોય ને, ત્યારે કરવાની મજા ના આવે. તો પણ મંડ્યા રહેવાનું. શું કરવાનું? તો પણ શ્રદ્ધા રાખીને, ભાવ રાખીને મંડ્યા રહેવાનું. ભગવાન દેખે છે કે મારા માટે બેઠો છે ધ્યાન કરવા, ભગવાન દેખે છે મારા માટે સમય કાઢીને બેઠો છે. ભલે આપણને ભગવાન દેખાતા નથી, તે ગુણના કારણે જોઈએ એવી મજા નથી આવતી, ઉત્સાહ નથી, તો પણ મંડ્યા પડ્યા છીએ એના આદેશ અનુસાર, તો જરૂર એમની દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ છે, તો આપણને જેવા સુખિયા કરવા માગે છે એવા સુખિયા કરે. આવા સમર્થ સંતો એક એકને યાદ કરીએ. માનુભાવાનંદ સ્વામી, લીમડાવાળા સંતો બધા પાસે, એમને પરંપરા બધી. ચીખલોડ ગામે પધાર્યા સત્સંગ કરાવવા, સત્સંગ બુદ્ધિને પામ્યો. સામે સંકલ્પ કર્યો કે સત્સંગ વધ્યો છે, બધાને ભગવાન, બધાને સુવિધા થાય, મંદિર બનાવીએ. મંદિર બનાવવા લાકડા જોઈએ, તો લાકડા માટે લીમડા પડાવવા જોઈએ, આંબા પડાવવા જોઈએ. ઝાડ પેલા લાઠીઓ નહોતી એટલી રે,
કોની પાસે, કોના ખેતરમાં, કોની વાડીમાં ઝાડ સાળા કોણ આપી શકે તેમ વિચાર કરતા કરતા ભક્તો કહે, સ્વામી અંબાદાસ પટેલ છે ને એમની વાડીમાં બહુ સારા લીમડા છે અને પટેલે બહુ માવજત કરીને ઉછેર્યા છે. પણ સ્વામી એ પટેલનો દીકરો નથી ને, તે પટેલે દીકરાની પેઠે માવજત કરીને દીકરા ગણીને લીમડા ઉછેર્યા છે, ઘણા ઉછેર્યા છે. સારું, વાતચીત કરતા પટેલ આવ્યા, દર્શન કરીને સ્વામીના ચરણ સ્પર્શ કરવા આવ્યા. એ આ પટેલ સ્વામી કે આવો પટેલ, જય સ્વામિનારાયણ. સ્વામી જય સ્વામિનારાયણ. અંબાદાસ તમારું નામ? હા સ્વામી. પટેલ એક વિચાર આવે છે, ગામમાં મંદિર બનાવીએ સ્વામી ભગવાનનું. બહુ સારું સ્વામી. પણ પટેલ મંદિર માટે લાકડા જોઈએ ને. અમને એવું જાણવા મળ્યું છે કે તમારી વાડીમાં તમે લીમડા ઘણા ઉછેર્યા છે, કે બહુ સારા છે, કે આપશો? સ્વામી કેટલા જોઈએ? સ્વામી કે પટેલ 7 લીમડા હોય ને, બસ 7 લીમડા આપો. પટેલે ભક્તિભાવથી કીધું, સ્વામી તમને જે લીમડો સારા લાગે એવા 7 લીમડા કપાવી લો, કે જે તમને સારા લાગે, યોગ્ય લાગે 7 લીમડા કપાય. બહુ પ્રેમ અને ભક્તિથી ભગવાનના મંદિર માટે સેવા કરી. સ્વામી બહુ રાજી થયા, લીમડા આપ્યા, લીધા. એટલે સ્વામી કે પટેલ તમે અમને 7 લીમડા આપ્યા ને, જાઓ પટેલ તમને અમે 7 દીકરા આપીએ છીએ. આધેડ અવસ્થા થઈ ચૂકી હતી, પુત્ર પ્રાપ્તિ થાય એવો કોઈ યોગ ન હતો, પણ સ્વામીના આશીર્વાદે પટેલને 7 દીકરા થયા. સ્વામીએ કીધું કે પટેલ 7 લીમડાના 7 દીકરા આપીએ છીએ, પણ પટેલ આધા તેરા ઓર આધા મેરા. એમાં પણ સ્વામી સંમત આપણે કે 7 દીકરા થયા અને 7માંથી 3 બાપાશ્રીની વાતોમાં નામ આવે છે કે 3 સંતો બાળપણથી બ્રહ્મચારી અવસ્થામાં સંત થયા. 3 ગ્રહસ્થમાં રહ્યા. ચોથા જે હતા 35 વર્ષ ગ્રહસ્થાશ્રમમાં રહ્યા અને 35 વર્ષ પછી સંત થયા મહાપુરુષ દાજી સ્વામી. નારાયણ સેવક સૌથી મોટા ઘનશ્યામ જીવન સ્વામી, અને ત્રીજા કોઈ હરિ કોઈ છે નામ છે, અને ચોથા મહાપુરુષ સ્વામી. આવા સમર્થ સંતો હે, પ્રારબ્ધન ઠેલી નાખે. એની આંતરિક ભાવના જાણી આશીર્વાદ આપી, એની અંતર ભાવના સંતોષે. કેટલા સમર્થ સંતો આપણા સંપ્રદાયમાં. બંધુ આવા સંતોના સાનિધ્યમાં ભૂતકાળે હતા, વર્તમાન કાળે છે હો, અને ભવિષ્ય કાળે આ સત્સંગમાં આ પરંપરા અને આવો યોગ, આ સ્વામી ભગવાનનો યોગ, એમના આ નાદવંશ્ય પરંપરાનો યોગ, આવા સમર્થ સંતો હરિભક્તોનો યોગ કાયમ રહેવાનો. અને બંધુઓ એ યોગમાં આપણે છીએ. પૂર્વે કહ્યું તેમ ચંદનના વનમાં આપણો ઉછેર છે, પ્રદીપ્ત અગ્નિમાં આપણે સરપટા પડ્યા છીએ. આવા ભગવાન સ્વામિનારાયણ ભગવાનને એમના નાદવંશ્ય પરંપરાના આવા સમર્થ સંતોનો સહવાસ છે બંધુ.